હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી ફેમસ લાઈવ ગાંઠિયાનું શાક। આ શાક એકદમ સ્પાઇસી અને ચટપટું બને છે અને ફટાફટ બની જાય છે। આ શાકને તમે રોટલી કે ભાખરી સાથે સર્વ કરી શકો છો। તો કાઠિયાવાડી લાઈવ ગાંઠિયાનું શાક કેવી રીતે બનાવવું તે જોઈએ। ગાંઠિયાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગાંઠિયા બનાવી લઈશું। તો તેના માટે મેં અહીંયા ચણાનો લોટ લીધો છે 1 કપ ઝીણો। હવે આપણે એમાં મસાલા એડ કરીશું। તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો અજમો હાથેથી મેં મસળી લીધેલો છે। હવે આમાં 1 ચમચી તેલ નાખીને આપણે લોટ બાંધી લઈશું। હવે બધું મિક્સ કરીને લોટ બાંધી લઈશું। લોટ આપણે વધારે ઢીલો કે વધારે કડક નથી બાંધવાનો, આપણે ગાંઠિયા પડે એ રીતનો જ બાંધવાનો છે। લોટ બંધાઈ ગયો છે। હવે તેલવાળો હાથ કરીને આપણે મશીનમાં ભરી લઈશું। આ લોટ જો ઢીલો થઈ જશે તો ગાંઠિયા બરાબર નહીં પડે, એટલે ખાસ ધ્યાન રાખવાનું લોટ એકદમ ઢીલો ન થઈ જાય। મેં અહીંયા ગાંઠિયા પાડવા માટે આ રીતનો સંચો લીધો છે। અંદર મેં ગાંઠિયાની જાળી પણ નાખેલી છે। જો તમારી પાસે ગાંઠિયા પાડવાનો જારો હોય તો તમે એ પણ લઈ શકો। તો હું અહીંયા આ સંચાથી ગાંઠિયા પાડીશ। તો હવે આપણે આની અંદર તેલ લગાવી દઈશું। આ રીતે તેલ લગાવી દઈશું। હવે આપણે લોટ આમાં ભરી લઈશું। હવે તેલવાળો હાથ કરીને લોટને પણ આપણે સંચામાં ભરી લઈશું। લોટ ભરી લીધો છે આમાં। હવે તેલ લગાવીને સંચાને પેક કરી દઈશું। હવે આપણે શાકનો વઘાર કરી લઈશું। તો તેના માટે મેં અહીંયા 2 ચમચી લસણવાળું મરચું લીધું છે, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને હવે આમાં થોડું પાણી નાખીને બધા મસાલાને મિક્સ કરી લઈશું। આ રીતે પાણી સાથે બધા મસાલાને મિક્સ કરી લઈશું। હવે અહીંયા મસાલો તૈયાર થઈ ગયો છે। તો હવે શાકનો વઘાર કરી લઈશું। શાકનો વઘાર કરવા માટે મેં અહીંયા 2 ચમચા જેટલું તેલ લીધું છે। તેલ ગરમ થાય એટલે આપણે શાકનો વઘાર કરીશું। તેલ ગરમ થઈ ગયું છે। હવે આપણે એમાં અડધી ચમચી રાઈ એડ કરીશું। રાઈ ફૂટે પછી અડધી ચમચી આખું જીરું, ચપટી હિંગ, 7 થી 8 મીઠા લીમડાના પાન અને જે આપણે મસાલો બનાવેલો છે એ આપણે આમાં વઘારીશું। હવે મસાલાને થોડી વાર ચડવા દઈશું એટલે મસાલો પાકી જાય। આ રીતે હલાવશો એટલે બળે નહીં મસાલો। ગેસની ફ્લેમ ફૂલ રાખીને આ રીતે મસાલાને પકાવી લઈશું। મસાલો પાકી ગયો છે। હવે આપણે આમાં છાશ એડ કરીશું। તો હું અહીંયા 2 કપ છાશ એડ કરીશ। છાશ બહુ ખાટી નથી એટલે 2 કપ એડ કરીશું અહીંયા। જો ખાટી હોય તો તમે થોડું પાણી પણ એડ કરી શકો।
હવે છાશ ફાટે નહીં એટલા માટે આપણે આ રીતે થોડી વાર હલાવીશું. ગેસની ફ્લેમ ફૂલ રાખીશું. હવે આપણે છાશને થોડી વાર ઉકળવા દઈશું. છાશ નાખ્યા પછી ઉકળી ગયું છે, તો હવે આપણે ઉકળે પછી જ આમાં ગાંઠિયા પાડવાના છે. તો જે લોટ ભરેલો છે એનાથી આપણે મશીન વડે ગાંઠિયા પાડી લઈશું. આ રીતે ગાંઠિયા પાડવાના છે. આ રીતે આપણે થોડી વાર ચડવા દઈશું, પછી આપણે શાકને હલાવીશું. તરત નથી હલાવવાનું. ગેસની ફ્લેમ અત્યારે હાઈ રાખીશું આપણે, એટલે આ ગાંઠિયા પાડેલા છે એ છાશમાં બફાઈ જાય. 5 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે શાકને હલાવી લઈશું, એટલે જે આ ગાંઠિયા આખા છે એ મીડિયમ સાઇઝના થઈ જાય ટુકડા. તો આ રીતે હલાવી લઈશું. શાકને હલાવીશું એટલે ગાંઠિયાના ટુકડા થઈ જશે, આખા નહીં રહે. આ રીતના ટુકડા થઈ ગયા છે. આ રીતના થઈ ગયા છે. જો તમને આમાં વધારે મોટા લાગતા હોય તો તમારી રીતે તમે ટુકડા કરી શકો. તો શાક બનીને તૈયાર થઈ ગયું છે. આપણે થોડો રસો રાખીશું, કેમ કે ગાંઠિયા છે એટલે થોડો રસો શોષાઈ જશે, એટલે થોડો રસો આપણે રાખીશું વધારે જ. હવે ઉપરથી ઝીણા સમારેલા ધાણા નાખી દઈશું. બનીને તૈયાર છે એકદમ ચટપટું કાઠિયાવાડી લાઈવ ગાંઠિયાનું શાક.